अमदावाद में वहली सवार थी वातावरण में पलटो, वादळछायुं वातावरण तो 40 किलो प्रति कलाकनी झड़पे पवन साथ वरसाद की शक्यता। गांधीनगर में सीएम रूपाणी की अध्यक्षता में योजाई कैबिनेट की बैठक, चक्रवात वरसाद कृषि पाक नुकसान सहित विविध मुद्दे थी चर्चा। सूरत थी फक्त 350 किलोमीटर दूर है वावाझोडुं, वलसाड नवसारी दमण सहित विस्तार में मोजा ऊंचा उछलता दरिया में करंट जोवा मळ्यो। गुजरात पांच जिला में वावाझोडा बाद वरसाद जोवा मळी शके छे असर, स्थिति ने पहुंची वळवा तंत्र सज्ज होवानी डेप्यूटी सीएम नीतिन पटेले आपी जानकारी। गुजरात में वावाझोडा बाद वरसादनी आगाही वच्चे अत्यार सुधी 57,000 लोकोनुं स्थळांतर, अग्र सचिव पंकज कुमारे आपी जानकारी। राजकोटना पूर्व मेयर संध्या व्यासे फेसबुक पर मूकी पोस्ट, बजार में सस्ता मास्क न मळतानो कर्यो खुलासो, पूर्व मेयर ना सोशल मीडिया पर तंत्र सामे सवाल। नमस्कार, महानगरोनुं बुलेटिन मेट्रो न्यूजमां आपनुं स्वागत छे, हुं छुं आपनी साथे फाल्गुनी। समाचारोनी वात करीए, महत्वपूर्ण समाचार मळी रह्या छे। निसर्ग वावाझोडाने लईने अलीबागना दरियाकांठे आ वावाझोडुं टकरायुं छे। निसर्ग वावाझोडुं के जे टकरावानुं हतुं त्यारे मुंबईमां हवे हवाई सेवा वावाझोडाना कारणे बंध करी देवामां आवी छे। मुंबईमां एनडीआरएफनी 8 टीमो पण तैनात कराई छे। दक्षिण गुजरात अने मुंबईमां आ वावाझोडुं सौथी वधु प्रभाव देखाडवानुं हतुं, त्यारे वावाझोडानी असर पण 3 कलाक सुधी रहेवानी छे। लेन्डफॉलनी प्रक्रिया शरू थई चूकी छे, जेना कारणे भारे पवन पण फूंकाई रह्यो छे। आ साथे भारे पवन अने वावाझोडानी असर जोवा मळी रही छे। दरियाकांठे 100 થી 110 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે। મુંબઈમાં તમામ રીતે એનડીઆરએફ અને તંત્ર સજ્જ છે, કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પહેલેથી જ એનડીઆરએફની 8 ટીમો મુંબઈમાં તહેનાત કરાઈ છે। લેન્ડફોલની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે। આ સિવાય મુંબઈમાં અત્યારે વિમાની સેવા પણ બંધ કરી દેવાઈ છે। વાવાઝોડાની અસરને જોતા અલીબાગના દરિયાકાંઠે આ વાવાઝોડું ટકરાયું છે, ત્યારે તમામ રીતે તંત્રની જે પૂર્વ તૈયારીઓ હતી તેને અત્યારે કામ જોવા મળી રહ્યું છે। આ સાથે જ મુંબઈમાં તે પોતાનો સૌથી વધુ પ્રભાવ પણ જોવા મળી રહ્યો છે। तो निसर्ग वावाझोडुं के जे सौथी वधारे दक्षिण गुजरात अने मुंबईमां पोतानो असर देखाडवानुं हतुं, त्यारे मुंबईना जे दृश्यो सामे आव्या छे। अलीबाग दरियाकांठाना, बीजी तरफ मरीन ड्राइवना अने अरनालना, साथे साथे रत्नागिरी, आ तमाम मुंबईना दरियाकांठाना विस्तारो सामे आव्या छे कि ज्यां वावाझोडानी कया प्रकारनी असर जोवा मळी। खास करीने अलीबागनो दरिया किनारो के ज्यां मोजा पण उछळी रह्या छे, आ सिवाय मरीन ड्राइव के ज्यां तमाम लोकोने दूर खसेडी देवामां आव्या छे, कोई पण व्यक्तिनी अवरजवर न रहे ते माटे तंत्रए पण पूरती तकेदारी लीधी छे। आ सिवाय अरनाल ना के ज्यां तमाम एनडीआरएफनी टीमो जोवा मळी रही छे, माछीमारोने पण दरियामांथी पाछा बोलावी लेवामां आव्या छे। रत्नागिरीमां पण आज दृश्यो सामे आव्या, मोटी संख्यामां जे लोको त्यां हता ते तमाम लोकोनुं स्थळांतर करायुं। आ सिवाय मोजा पण ऊंचा उछळी रह्या छे रत्नागिरीमां, ए दृश्यो सामे आव्या दरियाकांठाना के जे मोजा ऊंचा उछळता जोवा मळ्या, दरियामां करंट जोवा मळ्यो। महत्वपूर्ण समाचार निसर्ग वावाझोडाने लईने हवामान विभाग द्वारा आगाही करवामां आवी छे। हवामान विभाग द्वारा निसर्ग वावाझोडाने लईने आ आगाही कराई छे, जेमां खास करीने वावाझोडुं के जे दक्षिण गुजरात पर हजु पण પોતાની આફત યથાવત રહેશે। દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે। તો બપોરે વાવાઝોડું અલીબાગ અને મુંબઈને હિટ કરશે। આ સિવાય દક્ષિણ ગુજરાતમાં વલસાડ, દીવ, દમણ, દાદરાનગર હવેલી આ તમામ જગ્યાએ ભારે વરસાદની શક્યતા સેવાઈ છે। નવસારી અને સુરતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। દક્ષિણ ગુજરાત ખાસ કરીને સુરત, વલસાડ, ડાંગ, નવસારી આ તમામ જિલ્લાઓ વાવાઝોડાથી અસર પામશે। વિગતો સાથે જોડાયા છે સંવાદદાતા સંજય મહંત। સંજય, સુરતમાં પ્રભાવ દેખાડશે વાવાઝોડું, ભલે ગુજરાતમાં નથી ટકરાયું પરંતુ તેની અસર ખાસ કરીને જોવા મળી રહી છે અનેક જિલ્લાઓમાં।
ચોક્કસ દક્ષિણ ગુજરાત પર વાવાઝોડાની અસર ચોક્કસથી જોવા મળે છે. દરિયો મારી પાછળ જે છે સુરતથી 20 કિલોમીટર દૂર આવેલું સુવાલી જે બીચ છે ત્યાંનો આ દરિયો આપને હું બતાવી રહ્યો છું. દરિયામાં કરંટ ચોક્કસ જોવા મળ્યો છે. દરિયાના મોજા જે છે એ 1.5 થી 2 મીટર જેટલા ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને હાલ દરિયો ગાંડું તૂર બન્યો હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. દરિયા કિનારે જે લોકો છે તે લોકોને હટાવી દેવામાં આવ્યા હતા, કારણ કે પવનની ગતિ 90 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચે તેવી પરિસ્થિતિ હતી. હાલ જે દરિયા જે વાવાઝોડું છે વાવાઝોડું મુંબઈ તરફ ફંટાઈ ગયું છે, અલીબાગ તરફ જઈ રહ્યું છે, પરંતુ તેની અસર સુરતના દરિયામાં ચોક્કસ જોવા મળી રહી છે. જે પ્રમાણે દરિયાના મોજા આપ જોયા છો, દરિયામાં કરંટ છે. વહેલી સવારે દરિયો શાંત હતો, પરંતુ જેમ જેમ વાવાઝોડું નિસર્ગ જે છે એ લેન્ડ તરફ જમીન તરફ આવતું ગયું તેમ તેમ સુરત પાસે દરિયામાં મોજાઓ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા હતા. હાલ જે દરિયાની પરિસ્થિતિ છે એ દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે દરિયામાં મોજા 1.5 થી 2 મીટર જેટલા ઊંચા ઉછળી રહ્યા છે. સાથે સાથે જો પવનની ગતિની વાત કરીએ તો બપોર બાદ સુરતના જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં પવનની ગતિ 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પહોંચી ગઈ હતી. દરિયા કિનારે જે લોકોએ ઝૂંપડા બનાવ્યા હતા, ઘર બનાવ્યા હતા, તેના જે તેની હાલત છે એ બદતર થવા પામી હતી, પરંતુ પ્રશાસન એલર્ટ હતું. પ્રશાસન 2 દિવસથી લોકોની સમક્ષ જઈ રહ્યું હતું અને NDRFની ટીમ પણ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં તૈનાત કરી દેવામાં આવી હતી. સુરતના 32 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા, નવસારીના 20 થી 25 ગામો અને વલસાડના પણ 29 જેટલા ગામો એલર્ટ કરવામાં આવ્યા હતા. લોકોને કાચા મકાનમાં જે રહેતા હતા તેઓને પાકા મકાનમાં શિફ્ટ કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. સાથે સાથે સુરત શહેરની જો વાત કરીએ તો સુરત શહેરમાં મોટા જે હોર્ડિંગ્સો હતા તેને ઉતારી લેવામાં આવ્યા હતા. એટલે કહી શકાય કે જો વાવાઝોડાની પરિસ્થિતિનું નિર્માણ થાય તો પહોંચી વળવામાં જે પ્રશાસન સજ્જ હતું, સાથે સાથે જો ભારેથી અતિભારે વરસાદ પડે તો એવી પરિસ્થિતિમાં પણ પાણીનો ભરાવો નહીં થાય અને લોકોને વધુ હાનિ નહીં પહોંચે તેની પણ તકેદારી રાખવામાં આવી હતી. શહેરને પણ સેફ રાખવામાં આવ્યું, સાથે સાથે સુરત જિલ્લા પ્રશાસન પણ એલર્ટ હતું અને તમામ જગ્યા ઉપર સરપંચો સાથે મિટિંગ કરીને લોકોને સમજાવવામાં આવ્યા હતા કે ઘરમાં જ રહો. લોકડાઉન ભલે ખોલવામાં આવ્યું હોય પરંતુ નિસર્ગ વાવાઝોડાનું આ 2 દિવસનું લોકડાઉન હતું એવું કહી શકાય અને લોકો પોતાના ઘરોમાં રહીને સેફ રહ્યા છે. ત્યારે સુરતમાં સમુદ્રની જે પરિસ્થિતિ છે જોતાં સ્પષ્ટ લાગી રહ્યું છે કે મુંબઈમાં વાવાઝોડાએ કેવી તારાજી સર્જી હશે એ સ્પષ્ટ કહી શકાય છે. સુરતના આકાશમાં કાળા વાદળો છવાયા છે, ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. છૂટો છવાયો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે દક્ષિણ ગુજરાતમાં અને ક્યાંક ભારે વરસાદ પણ થઈ રહ્યો છે. એટલે કહી શકાય કે વાવાઝોડાની જે અસર છે એ સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વર્તાઈ રહી છે. સંજય, બીજી તરફ વાત કરીએ જે પ્રમાણે ડેપ્યુટી સીએમ નીતિન પટેલ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે અનેક લોકોનું સ્થળાંતર કરી દેવાયું છે, સુરતના આસપાસના દરિયા કિનારાના કેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે, આ સિવાય ત્યાં કયા પ્રકારની કામગીરી છે તંત્ર દ્વારા, ત્યાંના દ્રશ્યો બતાવશો? સુરતની વાત કરીએ તો સુરતમાં પ્રશાસન એલર્ટ હતું. સમુદ્ર જે પ્રમાણે ગાંડો તૂર થઈ રહ્યો છે તે પ્રમાણે દરેક દરિયા કિનારા ઉપર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો અને અહીં 2 દિવસથી લોકોની અવરજવર પણ બીચ પર બંધ કરી દેવામાં આવી હતી. એટલે તમામ જે બીચો છે એ માત્ર ને માત્ર પોલીસ કર્મીઓ જ બીચ પર જોવા મળે એવી પરિસ્થિતિ હતી. NDRFની જે ટીમ છે એ ટીમ બપોર બાદ પરિસ્થિતિનું નિગરાની નિરીક્ષણ કરવા માટે તેઓ નીકળ્યા હતા. કલેક્ટર સહિતના અધિકારીઓ પણ તમામ દરિયા કિનારા પર પહોંચી ગયા હતા. એટલે કહી શકાય કે પ્રશાસન દ્વારા તમામ પ્રકારની તકેદારીઓ રાખવામાં આવી હતી અને જે રીતે કાચા મકાનોમાં જે રહેતા લોકો છે તેમનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જીંગાના તળાવો ઘણા મોટી સંખ્યામાં આવેલા છે સુરત જિલ્લાના દરિયા કિનારા વિસ્તારમાં, ત્યાં રહેતા મજૂરોને પણ સલામત સ્થળે ખસેડવાની કામગીરી છે એ કરી દેવામાં આવી છે. કહી શકાય કે વરસાદની સ્થિતિનું નિર્માણ થાય તો માત્ર ખેડૂતોને ચિંતા હતી, પ્રશાસન થોડો હાશકારો અનુભવ્યો છે કારણ કે વાવાઝોડું જે તેની તીવ્રતા છે એ ઓછી થઈ ગઈ છે. વરસાદ પડે તો ખેડૂતોને નુકસાન થાય તેવી સંભાવનાઓ છે. હાલ તો તમામ દરિયા કિનારા ઉપર પોલીસ પેટ્રોલિંગ થઈ રહ્યું છે અને માછીમારો દરિયામાં નહીં જાય તેની પણ તકેદારી રાખવામાં આવી રહી છે.
बिल्कुल संजय आभार आपनो समग्र माहिती बदल। तो सूरत में पण जे प्रमाणे तंत्र द्वारा तमाम रीते कार्यवाही करवामां आवी अने आसपासना गामों में रहता लोकोनुं पण स्थळांतर करी देवायुं छे। संभवित निसर्ग वावाजोड़ानी असरना पगले सूरत जिल्लाना उलपाडना कांठा विस्तार में बे एनडीआरएफ नी टीम, आरोग्य विभाग नी टीम तेमज पोलीस टीम ने स्टेन्डबाय रखाई छे। दांडी गाम तेमज पिंजरत गाम खाते पण एनडीआरएफ नी टीम स्टेन्डबाय कराई एनडीआरएफना जवानो सेनेटाइज साथे रेस्क्यू ऑपरेशन में जोड़ाशे। सूरत અને સુરતના દરિયાકાંઠાની જો વાત કરીએ તો દ્રશ્યોમાં સ્પષ્ટ બતાવી દઉં કે પાણી ભલે દૂર છે, દરિયો હાલ શાંત છે, કરંટ ઓછો જોવા મળ્યો છે, પરંતુ વાવાઝોડું 480 કિલોમીટર દૂર છે ત્યારે પવનની ગતિ જે છે એ ધીમે ધીમે વધી રહી છે। હાલ સુરતના દરિયા કિનારા ઉપર તેજ પવન ફૂંકાઈ રહ્યો છે। કહી શકાય કે 15-20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ પવનની ગતિ પહોંચી છે। એટલે જેમ જેમ વાવાઝોડું નજીક આવતું જાય છે તેમ તેમ પવનની ગતિ જે છે ધીમે ધીમે વધી રહી છે। પાણી હાલ ઓછું છે, દરિયામાં ભરતીનો સમય નથી, પરંતુ જ્યારે આ ભરતી આવશે ત્યારે દરિયાનો જે કરંટ છે એ ચોક્કસ જોવા મળશે। હાલ આપણે ઊભા છીએ સુરતના ઓલપાડ તાલુકા પાસે આવેલા દાંડી ગામના દરિયા કિનારે કે જ્યાં દરિયા કિનારા પર લોકો નથી દેખાઈ રહ્યા કારણ કે લોકોને માછીમારી માટે દરિયામાં નહીં જવાની સૂચના આપી દેવામાં આવી છે। એનડીઆરએફની એક ટીમ દાંડી ગામમાં પણ તૈનાત કરવામાં આવી છે। તો પ્રશાસન તમામ પ્રકારની તૈયારીઓ આટોપી લીધું છે। તો નિસર્ગ વાવાઝોડાને લઈને વલસાડ જિલ્લા વહીવટીતંત્ર સજ્જ થયું। વલસાડ જિલ્લા વહીવટીતંત્ર તથા વલસાડ જિલ્લા પોલીસ દ્વારા કાંઠા વિસ્તારના ગામો ખાલી કરવામાં આવ્યા। દરિયાથી 1 કિલોમીટરના વિસ્તારોમાં પોલીસ દ્વારા લોકોને રેડિયો અને તેમના ઘરે જઈને સમજાવી તેમનું સ્થળાંતર કરવામાં આવ્યું। અત્યાર સુધી જિલ્લામાં 10,000થી વધુ પરિવારોનું સ્થળાંતર કરવામાં આવી ચૂક્યું છે। નિસર્ગ વાવાઝોડાને લઈને જિલ્લા વહીવટીતંત્ર સજ્જ થઈ ગયું છે। જે કાંઠા વિસ્તારના ગામો છે તેઓને પોલીસ દ્વારા ખાલી કરવામાં આવી રહ્યા છે। જે રીતે નિસર્ગ વાવાઝોડું જે રીતે ગુજરાતમાં ત્રાટકવાનું નથી, પરંતુ જે દમણ અને મહારાષ્ટ્રની વચમાંથી જે નિસર્ગ વાવાઝોડું જવાનું છે તેને લઈને જે પોલીસ પણ અલર્ટ થઈ ગઈ છે। જે રીતે પોલીસ દ્વારા જે કાંઠા વિસ્તારના ગામો છે તે ખાલી કરવામાં આવી રહ્યા છે। પોલીસ દ્વારા જે લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે કે જે વાવાઝોડું ત્રાટકવાનું છે તેને લઈને પોલીસ દ્વારા લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે। આપણી સાથે સીટી પીઆઈ જોડાયા છે, એમના પાસે સર આ કન્ટેનમેન્ટ ઝોન વિસ્તાર પણ છે અને સાથે સાથે નિસર્ગ વાવાઝોડું અને કન્ટેનમેન્ટ ઝોન બંનેને ધ્યાનમાં રાખી અને પોલીસ દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવે છે। પ્રથમ તો પોલીસ પોતે જ તકેદારી રાખે છે કે પોતે માસ્ક બાંધવું, સોશિયલ ડિસ્ટન્સ જાળવવું, સેનિટાઇઝરનો ઉપયોગ કરવો અને ત્યારબાદ હવે જે લોકોને સ્થળાંતર કરી રહ્યા છે તેમનું પણ પૂરતું ધ્યાન રાખવામાં આવે છે। તેઓ પર સોશિયલ ડિસ્ટન્સ રાખીને લઈ જવામાં આવે છે। જે શેલ્ટર હોમ બનાવવામાં આવેલા છે જે શેલ્ટર હોમમાં પણ સેનેટાઇઝિંગ કરવામાં આવે છે અને પૂરતી તકેદારી અમે રાખી રહ્યા છીએ। સર ખાસ કરીને જે ઘણા લોકો સ્થળાંતર કરવા માટે તૈયાર નથી થઈ રહ્યા તેઓને પોલીસ દ્વારા કઈ રીતના સમજાવટ કરવામાં આવી રહી છે? હા, જે લોકો સ્થળાંતર કરવા માટે પોતાના પ્રશ્નો રજૂ કરી રહ્યા છે તેઓને પોતાના પ્રશ્નો અને વાવાઝોડા અને કન્ટેનમેન્ટ ઝોનની સાથે સરખાવી અને આ વાવાઝોડાની તીવ્રતા અને તેના થતા નુકસાનો અને સમજાવી રહ્યા છીએ અને લોકોને સમજાવીને મૂવ કરાવી રહ્યા છીએ। જે રીતે શ્રી ભાઈ જણાવે તે રીતે કે જે લોકોને સમજાવટ કરીને પણ અહીંથી જે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે અને જે રીતે તમામે તમામ વિસ્તારમાં પોલીસ દ્વારા જે રીતે વાયરલેસ દ્વારા તથા રેડિયો ચલાવીને તમામે તમામ વિસ્તારના લોકોને બહાર સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે અને જે આપણે હાલ ઊભા છે કોસંબા વિસ્તારમાં આપ જે પ્રમાણે જોઈ શકો છો જે કોસંબા વિસ્તાર છે તે હાલ સંપૂર્ણપણે ખાલી જોવા મળી રહ્યો છે અને પોલીસ દ્વારા જે લોકો નથી સમજી રહ્યા તેઓને સમજાવીને પણ સંપૂર્ણ વિસ્તાર ખાલી કરી દેવામાં આવ્યો છે। ઉમેશ પટેલ, મંડળ ન્યૂઝ, વલસાડ। એક તરફ સંભવિત વાવાઝોડાની તીવ્રતા ઘટી છે, બીજી તરફ હજી પણ દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લામાં વાવાઝોડાની અસર વર્તાય તેવા એંધાણ છે, જેને ધ્યાનમાં રાખી અત્યાર સુધી જિલ્લામાં આશરે 10,000 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું। ત્યારે વાવાઝોડાની અસરને ધ્યાનમાં રાખી જિલ્લા કલેક્ટર દ્વારા ઉદ્યોગકારોને ઉદ્યોગો બંધ રાખવાનું આહવાન કરવામાં આવ્યું।
જે રીતે નિસર્ગ વાવાઝોડું દમણ અને મહારાષ્ટ્રની વચ્ચેથી જવાનું છે તેને લઈને જે વલસાડ જિલ્લા વહીવટી તંત્રથી સંપૂર્ણપણે સજ્જ થઈ ગયું છે, જે રીતે વાવાઝોડું પ્રસાર થવાનું છે તેને લઈને વલસાડ જિલ્લામાં હેવી રેઇનફોલ થઈ શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે। હાલ અમે ઊભા છે વલસાડના તિથલ દરિયા કિનારે, આપ જે પ્રમાણે જોઈ શકો છો હાલ તો દરિયામાં ઓજ ચાલી રહી છે, તેથી દરિયામાં કોઈ પણ પ્રકારને મોજા કે કરંટ જોવા નથી મળી રહ્યો, પરંતુ જ્યારે વાવાઝોડું ત્રાટકશે ત્યારે દરિયો તોફાની બની શકે છે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે। તેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 13થી વધુ ગામો ખાલી કરી દેવામાં આવ્યા છે। સાથે સાથે જે રીતે ઉમરગામ તાલુકો છે તે દમણ અને મહારાષ્ટ્રની વચ્ચે આવતો હોય છે ત્યાં વધુ અસર કરી શકે છે તેને લઈને અધિકારીઓની ટીમ પણ વધારી દેવામાં આવી છે। જિલ્લામાં 2 જેટલી એનડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે, 10,000થી વધુ લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે, જે ઉમરગામ તાલુકો છે ત્યાં વધુ અસર કરે છે। ત્યાંના ગામોને પહેલી તકે ખાલી કરી દેવામાં આવ્યા છે, તેને લઈને ધ્યાનમાં લઈને જે ગામો ખાલી કરાવ્યા છે તેઓના ગામના લોકો માટે સેનિટાઈઝર તથા સોશિયલ ડિસ્ટન્સિંગ તથા જમવાની વ્યવસ્થા વહીવટી તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે। જિલ્લા વહીવટી તંત્ર સંપૂર્ણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ થઈ ગયું છે। દીવમાં નિસર્ગ વાવાઝોડાને લઈને દીવ પ્રશાસન દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે। હાલ દીવમાં વાવાઝોડાની અસર નહીવત છે, પરંતુ વાવાઝોડાના પગલે દીવ પ્રશાસન તૈયારીના ભાગરૂપે ઇલેક્ટ્રિક વિભાગ, ફાયર વિભાગ વગેરેને સ્ટેન્ડબાય રાખવામાં આવ્યા છે। લોકો તેમની દિનચર્યા મુજબ જ મોર્નિંગ વોક તથા દરિયા કિનારે કસરતો કરતા પણ નજરે પડ્યા। નિસર્ગ વાવાઝોડાને લઈને દીવમાં આપ જોઈ શકો છો કે દીવમાં પરિસ્થિતિ એકદમ નોર્મલ છે। દીવમાં જે વાવાઝોડાની અસર કહેવાય તો એ દેખાતી નથી। ખાસ કરીને જો આપણે વાત કરવામાં આવે તો દીવના લોકો જે છે એ સવાર સવારના પોતાનું રૂટીન એટલે કે મોર્નિંગ વોકમાં નીકળેલા છે, અમુક જે દરિયા કિનારે છે કસરતો કરી રહ્યા છે, સાથે દીવ પ્રશાસન દ્વારા તો પણ વાવાઝોડાને સંભાવનાને લઈ અને દરેક તૈયારીઓ કરી ચૂક્યા છે। હવે હું તમને દેખાડવા માગીશ, અહીં દરિયો બિલકુલ શાંત છે અને અહીં તમે જોઈ શકો છો કે તે વાવાઝોડાની અસર બિલકુલ નથી, છતાં પણ દીવના લોકો પણ ભયમુક્ત છે અને તે લોકોને બી વાવાઝોડું જ્યાં સુધી નથી આવ્યું ત્યાં સુધી રાહત છે, પરંતુ આજ આવે એવી સંભાવના છે। તેથી દીવ પ્રશાસન, ઇલેક્ટ્રિકસિટી વગેરેએ પોતાની તૈયારીઓ કરી લીધી છે અને દીવ પ્રશાસન દ્વારા વાવાઝોડાને લડવા માટે દરેક તેવાની પરિસ્થિતિ મુજબ તૈયારીઓ કરી ચૂક્યા છે। ભારતી રાવલ, મંતવ્ય ન્યૂઝ, દીવ। તો નિસર્ગ વાવાઝોડાને લઈને રાજ્ય સરકાર અને ભારત સરકાર પહેલેથી જ સજ્જ બન્યું હતું, જેના ભાગરૂપે એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ તૈનાત કરી દેવાઈ હતી। ત્યારે નવસારી જિલ્લો, ભાવનગર, વલસાડ આ એવા જિલ્લાઓ છે કે જ્યાં નિસર્ગ વાવાઝોડું પોતાનો પ્રભાવ દેખાડવાનું હતું, તે જિલ્લાઓમાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત કરાઈ હતી। ભરૂચ, સુરત, અમરેલી કે જ્યાં એક એક એસડીઆરએફની ટીમ તૈનાત કરાઈ હતી, તો અન્ય એવા જિલ્લાઓ કે જ્યાં ઓછો પ્રભાવ જોવા મળવાનો હતો ત્યાં 3 એસડીઆરએફની ટીમ તૈનાત કરાઈ હતી। આ સિવાય એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી હતી, જેમાં વલસાડમાં 2, નવસારીમાં 1 અને ભરૂચમાં 1 ટીમ તૈનાત કરાઈ। બીજી બાજુ સુરત, આણંદ અને ખેડા કે જ્યાં એક એક ટીમ તૈનાત કરાઈ, જ્યાં સૌથી વધુ નિસર્ગ વાવાઝોડું પ્રભાવ દેખાડવાનું હતું તે વિસ્તારોમાં વધુ સંખ્યામાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો ઘડકી દેવામાં આવી। બીજી બાજુ જ્યાં સામાન્ય પ્રભાવ દેખાવાડવાનું હતું વાવાઝોડું, તે તમામ જિલ્લાઓમાં એક એક ટીમ તૈનાત કરવામાં આવી છે, જેમાં સોમનાથ, અમરેલી, ભાવનગર આ તમામ જગ્યાએ એનડીઆરએફની એક એક ટીમ તૈનાત કરાઈ। તો નિસર્ગ વાવાઝોડું કે જે ગુજરાતમાં ટકરાવાનું નથી તેનું સંકટ ટળ્યું છે, પરંતુ સાવચેતી, તકેદારી હાલ પણ રાખવાની જરૂરિયાત છે। દક્ષિણ ગુજરાતમાં તેની અસર પણ જોવા મળી રહી છે, જેના ભાગરૂપે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમમાં પરિવર્તિત જોવા મળ્યું છે। આ જ કારણે ભારે વરસાદ અને પવન ફૂંકાવાની શક્યતા સેવાઈ રહી છે। મહારાષ્ટ્ર, હરિહરેશ્વર, દમણ વચ્ચે આ વાવાઝોડું પસાર થઈ શકે છે, જેના કારણે તમામ રીતે તંત્ર પણ એલર્ટ છે। મહારાષ્ટ્રના અલીબાગ નજીક તેને પોતાની સૌથી વધુ અસર બતાવશે અને આ બાજુ ઉત્તર મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે પણ તેની અસર જોવા મળશે।
ગુજરાતના 8 એવા જિલ્લા કે જ્યાં તેની અસર વર્તાશે। આ સિવાય 100 થી 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી પણ શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે। આ તમામની વચ્ચે ગુજરાતમાંથી સંકટ ટળ્યું છે, પરંતુ સાથે સાથે સાવચેતી તકેદારી રાખવાની તેટલી જ જરૂરિયાત છે, કારણ કે આગામી કલાકો મહત્વપૂર્ણ ગણાઈ રહ્યા છે અને સાથે તે સમયગાળા દરમિયાન ભારે વરસાદ અને પવન ફૂંકાવાની શક્યતા પણ સેવાઈ છે। केशोद सहित ग्राम्य विस्तारों में वातावरण में अचानक बदलाव थता वरसादी माहौल सर्जायो अने खेडूतोए वावणीना श्री गणेश कर्या। केशोद विस्तार में अचानक 2.5 इंच जेटलो वरसाद थता खेडूतोमां खुशी जोवा मळी अने भीम अग्यारसना दिवसे अनेक विस्तारों में खेडूतोए वावणीनी शुरुआत करी। निसर्ग वावाजोड़ाना कारणे भावनगरमां तंत्र एलर्ट मोड पर जोवा मळ्युं। निसर्ग वावाजोड़ाना कारणे भारे वरसादनी आगाही कराई छे। तंत्र द्वारा दरियाकांठाना विस्तारमां 108 टीमने स्टेन्डबाय कराई छे। हालमां दरियामां शांति जेवो माहोल जोवा मळी रह्यो छे। आ तरफ अमरेली जाफराबादना दरियामां करंट जोवा मळ्यो। बाबरकोटना दरियामां मोजा उछळता देखाया। जाफराबाद बंदर पर बे नंबर नो सिग्नल यथावत छे, त्यारे वरसाद पड़वानी शक्यताने लईने तंत्र पण एलर्ट छे। माछीमारोने पण दरियामां न जवा सूचना अपाई। 23 गामोने एलर्ट कराया अने मेडिकलनी टीमने पण तैनात कराई। निसर्ग वावाजोड़ाने लईने મોરબી માર્કેટ યાર્ડ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો। 3 અને 4 જૂને મોરબી માર્કેટ યાર્ડ બંધ રહેશે। ખેડૂતોને 2 દિવસ જણસીના લાવવા માર્કેટ યાર્ડ દ્વારા સૂચના આપવામાં આવી છે। ભાવનગર જિલ્લાના ઘોઘા સહિતના બંદરો પર 1 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે બંદર વિભાગ દ્વારા, ત્યારે ભાવનગર જિલ્લાના દરિયા કિનારાના ગામોને પણ એલર્ટ રહેવા તંત્ર દ્વારા સૂચના અપાઈ છે। જિલ્લાના દરિયા કિનારાના 4 તાલુકાઓ તળાજા, મહુવા, અલંગ, ઘોઘા સહિતના 34 ગામો કે જ્યાં વાવાઝોડાની અસર થવાની સંભાવના લાગી છે, ત્યાં તંત્ર દ્વારા અધિકારીઓની ટીમને નિરીક્ષણ કરવા મોકલી દેવાઈ છે। ભાવનગર જિલ્લાની 300 જેટલી બોટ કિનારે લાંગરી દેવાઈ છે, ત્યારે જિલ્લા કલેક્ટર કચેરી અને તાલુકા મથકો પર ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા ઇમરજન્સી કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરી દેવાયા છે। તો મહાનગરોનું બુલેટિન મેટ્રો ન્યૂઝમાં હાલ બસ આટલું જ। વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ। નમસ્કાર।